હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા સમયમાં કુકરમાં એકદમ છૂટો આલુ મટર પુલાવ। તો આ પુલાવ એકદમ ટેસ્ટી અને છૂટો બનશે। તો ચાલો શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ આલુ મટર પુલાવની રેસીપી જોઈ લઈએ। જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો। તો તેના માટે એક કુકર લઈ તેમાં 2 ચમચી તેલ અને 2 ચમચી ઘી ઉમેરી ગરમ થવા દઈશું। ઘી અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું। સાથે જ આપણે તેમાં થોડા ખડા મસાલા ઉમેરીશું। તો 2 નંગ તમાલપત્ર, 2 નાના ટુકડા તજના, 3 થી 4 લવિંગ, 3 થી 4 આખા મરીના દાણા અને 2 નંગ નાની ઇલાયચી ઉમેરીશું। જો તમારી પાસે મોટી ઇલાયચી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો। હવે આખા ખડા મસાલાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાના છે। આ રીતે મસાલા હલકા સતળાઈ જાય પછી તેમાં આપણે એક મોટી ડુંગળીને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે તો તે ઉમેરીશું અને ડુંગળી આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળી લઈશું। તો અહીં લગભગ 3 થી 4 મિનિટમાં ડુંગળી એકદમ સરસ સતળાઈ ગઈ છે। હવે આપણે તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ નાખીશું અને સ્લો ફ્લેમ પર 1 થી 2 મિનિટ માટે આદુ લસણને સાતળી લઈશું। તો અહીં આદુ લસણ અને ડુંગળી સારી રીતે સતળાઈ ગયા છે। પછી તેમાં 2 નંગ મીડિયમ સાઇઝના ટામેટા સમારીને ઉમેરીશું અને ટામેટા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું। હવે એક વખત બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું। ટામેટા સોફ્ટ થાય છે ત્યાં સુધી મેં અહીં 1 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે તો તેને સારી રીતે 2 થી 3 વખત પાણીથી ધોઈ લઈશું। અહીં આપણે ચોખાને પલળવાના નથી। તો મેં અહીં ચોખાને એકદમ સારી રીતે ધોઈ લીધા છે। હવે આપણે ચોખાને ચાળણીમાં નીતરતા કરી દઈશું। હવે જે ટામેટું સાતળવા માટે મૂક્યું હતું તે પણ સરસ સતળાઈ ગયું છે અને આ રીતનું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ટામેટાને સાતળવાનું। પછી જ તેમાં મસાલા કરીશું। તો અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી પાઉંભાજીનો મસાલો નાખીશું। પાઉંભાજીનો મસાલો ઉમેરવાથી મટર પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। તો બધા જ મસાલાને સ્લો ફ્લેમ પર 1 થી 2 મિનિટ માટે સાંતળી લઈશું। આ રીતે મસાલા સારી રીતે સતળાઈ જાય પછી તેમાં આપણે 1 વાડકી જેટલા વટાણા ઉમેરીશું। મેં અહીં ફ્રોઝન વટાણા લીધા છે, તમે ફ્રેશ વટાણા પણ લઈ શકો છો। પછી તેમાં 2 નંગ મીડિયમ સાઇઝના બટાકાને કટ કરી લીધા છે તે ઉમેરીશું। હવે બટાકા અને વટાણાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી 2 થી 3 મિનિટ માટે સાંતળી લઈશું। લગભગ 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો બધું સારી રીતે સતળાઈ ગયું છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે। પછી જે ચોખા ધોઈને નીતરતા કર્યા છે તે ઉમેરી દઈશું અને ચોખાને પણ સારી રીતે મિક્સ કરી 1 થી 2 મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું। હળવા હાથે તમારે વચ્ચે 1 થી 2 વખત મિક્સ કરવાનું એટલે તે તળિયે ચોંટે નહીં। આમ કરવાથી તમારો પુલાવ એકદમ સરસ છૂટો બનશે। અહીં તમારે ચોખાને વધારે નથી સાતળવાના, ફક્ત 1 થી 2 મિનિટ માટે જ સાતળવાના છે। હવે જે કપ ભરીને ચોખા લીધા હોય તે જ કપ ભરીને 1.5 કપ જેટલું પાણી ઉમેરવાનું। તો અહીં આપણે ચોખા પલાળ્યા નથી એટલે 1 કપ ચોખાની સામે તમારે 1.5 કપ જેટલું પાણી લેવાનું। એકદમ સરસ છૂટો પુલાવ બનાવવા માટે તમારે પરફેક્ટ માપ લેવાનું। તો તેના માટે ઘરમાં રહેલી કોઈ પણ 1 વાડકીનું માપ સેટ કરી લેવાનું। હવે બધું સારી રીતે મિક્સ કરી પાણીને થોડુંક ઉકળવા દઈશું। પાણી થોડુંક ઉકળવા લાગે એટલે તેમાં અડધો નંગ લીંબુનો રસ નીચવી દઈશું। લીંબુનો રસ નીચવવાથી પુલાવ એકદમ સરસ છૂટો બનશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે। હવે બધું સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર કુકરની 2 વિસલ થવા દઈશું। 2 વિસલ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી કુકરને થોડુંક ઠંડુ થવા દઈશું। તો હવે કુકરનું ઢાંકણું ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવો આલુ મટર મસાલા પુલાવ બની ગયો છે અને તમે જોઈ શકો છો આપણો પુલાવ એકદમ સરસ છૂટો બન્યો છે। તો આપણે પુલાવને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું। આ પુલાવને તમે ગરમા ગરમ કઢી સાથે પાપડ સર્વ કરો તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે પુલાવને હજી 5 થી 6 મિનિટ માટે ઠંડો થવા દેશો તો તમારો પુલાવ એકદમ સરસ છૂટો રહેશે।
તો ફટાફટ બની જાય તેવો કુકરમાં બિરયાની કરતાં પણ ટેસ્ટી અને સરળ રીતે આલુ મટર પુલાવની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.